એક ભાઈ બપોરે બેઠો બેઠો જમતો તો ત્યાં મોબાઈલમાં મેસેજ આવ્યો. ટુડુડું કાઢીને જોયું, ત્યાં 1500 રૂપિયા જમા થયા હતા બેંકમાં. એટલે વિચારમાં પડી ગયો, ક્યાંથી આવ્યા છે. એની ઘરવાળીને વાત કરી. એની ઘરવાળી કે મેં જમા કરાવ્યા મેં. બોલો ભાઈ કે કેમ? તો કે હમણાં કામવાળી નથી આવતી, તમે ઘેરે ને ઘેરે કચરા પોતા વાસણ કરતા હોય તો કામવાળીનો પગાર મેં તમારામાં જમા કરી દીધો. બોલો કે એને તો પણ 3000 દેશો. તો કે એને 3 આપવા પડે, ઈ એની ઘેરે જઈને જમે છે અને તમે આયા નાયા 2 ટાઈમ ગરસો છો. દવાના આવેલ દીકરા અને માટલાના ભાંગેલ ઠીકરા કોઈ દી કોઈને કામમાં ન આવે. આ વાતમાં કવિનો જુવાન જોધ દીકરો છે ને, લોકડાઉનની અંદર બીડીનો મેળ નથી કરી શક્યો. ઈ વાતની બળતરા છે. અત્યારે સરકાર ખાલી એમ કે જે એક વૃક્ષ વાવશે એને એક માવો આપીએ. તો સાચું કહી દઉં, આખા ભારતમાં એમેઝોનનું જંગલ તો ખાલી ગુજરાત વાળા જ બનાવી દે એમ છે.